ચલો મિત્રો, હવે આપણે બધા હાજર થઈ જઈએ. હવે ટેટની 2ની એક્ઝામ આપણે 23 તારીખે ડિક્લેર થઈ જઈ છે. ટેટ 1ની એક્ઝામ 16 તારીખે ડિક્લેર થઈ જઈ છે. ત્યારે આપણી પાસે સમય બહુ જ ઓછો છે. 20 જ દિવસનો ટાઈમ છે ટેટ 2 માટે. અને ટેટ 1ના વિદ્યાર્થીઓ જે એક્ઝામ આપવાના છે એમની પાસે ફક્ત ને ફક્ત 15 દિવસનો ટાઈમ છે. તો આ 15 દિવસની અંદર હવે હું આ ટેટની એક સિરીઝ રજૂ કરું છું. તો મિત્રો, આ લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનની નોટિફિકેશન આપવાનું બિલકુલ ભૂલશો નહીં. કારણ કે ટેટના ટોટલી 140 માર્કનો સેક્શન આપણે 15 દિવસ કે 16 દિવસમાં પૂરો કરવાનો છે. અને બાકીના દિવસમાં પાછું શું કરવાનું છે? રિવિઝન કરવાનું છે. એટલે તમે બધા જોડાઈ જજો મારી સાથે. દરરોજ તમને શું મળવાનું છે ટેટમાં એ વાત કરી લઈએ તો કે ટેટના અભ્યાસક્રમની લગભગ બધાને ખબર જ છે. છતાં પણ આપણે ટેટની વાત કરીએ. ટેટમાં મનોવિજ્ઞાન, શૈક્ષણિક સિદ્ધાંત, બાળ વિકાસ, બરોબર, એ બધી વાત કરીએ. એટલે હું અહીંયા ખાલી ફક્ત એને મનોવિજ્ઞાન કહી દઉં છું. મનોવિજ્ઞાન, બાળ વિકાસ, શૈક્ષણિક સિદ્ધાંત, બરોબર. આના ટોટલ આપણી પાસે કેટલા માર્ક્સ આવવાના છે? 25 માર્ક્સ. હવે આ 25 માર્કનો સેક્શન આપણે ડેઈલી થિયરી અને એમસીક્યુ એમાં આપણે લેવાના છીએ. એટલે અહીંયા વાત કરીએ તો કે એક તો આવશે થિયરી અને એક આવશે એમસીક્યુ. આ બંને વસ્તુ આપણે ડેઈલી લેક્ચર ચાલવાના છે. એટલે તમે બધા લોકો જોડાઈ જજો અને તમારા મિત્રોને પણ કહેજો, જેટલા પણ લોકો ટેટની એક્ઝામ આપી રહ્યા છે એટલા જોડાઈ જાય. તો કે હવે થિયરી આપણે કેવી રીતે લઈશું? તો કે થિયરી આપણી પાસે 2 ચેપ્ટર ડેઈલી આવશે. કેટલા? 2 ચેપ્ટરની થિયરી આપણે દરરોજ લેવાના છીએ. અને 2 ચેપ્ટરની થિયરી A to Z જેટલી પણ આપણી પાસે બુકો છે બધી બુકોનો નિચોડ કરી અને અહીંયા બનાવવાની છે. અને સાથે સાથે હું લખાવતો જઈશ, એટલે લખવાનું બિલકુલ ન ભૂલશો. ભલે કે લેક્ચર લાંબા થતા આપણો એક પણ માર્ક્સ જવો જોઈએ નહીં. હવે એમસીક્યુ ની વાત કરીએ તો કે એમસીક્યુ દરરોજના હું 250 જેટલા એમસીક્યુ તમને આપવાનો છું. શાના? બાળ વિકાસ, મનોવિજ્ઞાન, શૈક્ષણિક સિદ્ધાંતના. એટલે જેટલી પણ બુકોમાંથી મને એમસીક્યુ મળેલા છે અને ઘણા બધા એમસીક્યુ મારી પાસે અવેલેબલ છે, તો એ એમસીક્યુ તમને અહીંથી આપવાના છે, બરોબર. એટલે આ 25 માર્કનો સેક્શન આપણે 15 દિવસની અંદર પૂરો કરવાનો છે. કેટલા? 15 દિવસ. તો કે હજુ 15 દિવસમાં 25 માર્કનો આ એક જ સેક્શન? ના, આ એક સેક્શન ખાલી નથી પૂરો કરવાનો. સાથે સાથે આપણે બીજા સેક્શનો પણ ચલાવવાના છે. એટલે બીજા સેક્શનમાં પણ ધ્યાન રાખજો. હવે બીજો પાર્ટ આપણે જોઈએ પેપર 1 ની અંદર. આપણે આખું પેપર એક જ છે 150 માર્કનું, પણ એની અંદર નાના નાના પાર્ટ હું કહી દઉં છું. હવે વાત કરીએ આપણે ગુજરાતીની. ઠીક છે. ગુજરાતીની વાત કરીએ એટલે કેટલા માર્ક્સનું ગુજરાતી આવશે? તો કે ગુજરાતી આવશે 13 થી લઈ 13 માર્ક્સ જેટલું. કેટલું? 13 માર્ક્સનું જ ગુજરાતી પૂછાવાનું. તો આની અંદર 13 માર્ક્સમાં શું પૂછાવાના? તો કે 13 માર્ક્સની અંદર આપણે વાત કરીએ તો કે વ્યાકરણ અને પૂછાય તો બીજું શું પૂછાય? સાહિત્ય પૂછાય, બરોબર. એટલે આ બે વસ્તુ આવવાની છે ગુજરાતીની અંદર. બીજો પાર્ટ અહીંયા આવશે ઇંગ્લિશ. તો કે ઇંગ્લિશ કેટલું? તો કે 12 અથવા તો 13 માર્કનું. એટલે આ બંને થઈ ટોટલ કેટલા માર્કનું પૂછાવાનું છે? 25 માર્કનું. ગુજરાતી અને ઇંગ્લિશ થાય, બરોબર. તો અહીંયા વાત કરીએ આપણે વ્યાકરણની. કોના? ઇંગ્લિશ ગ્રામર, જેને આપણે વ્યાકરણ કહીએ, ગ્રામર, બરોબર. એની ચર્ચા કરશું. એ 13 માર્ક્સના છે. તો કે અહીંયા હું ડેઈલી એક ટોપિક લેવાનો. શું કરું? ડેઈલી એક ટોપિક આનો હાલશે. એ ટોપિકના તમને શું કરીશ? એમસીક્યુ આપીશ સાથે સાથે. એટલે પ્રેક્ટિસ પણ સાથે જ થઈ જાય. એટલે તમારે બહારથી ક્યાંય ગોતવાની જરૂર છે નહીં. ડેઈલી એક ટોપિક ભણો અને એનું રિવિઝન કરો અને સાથે સાથે શું કરો? એના એમસીક્યુ સોલ્વ કરો. એટલે આવી રીતના આપણે આ જોઈ 15 દિવસની અંદર આની સાથે સેક્શન પૂરો કરશું. ગુજરાતીના વ્યાકરણનો ડેઈલી એક ટોપિક લઈશું. શું કરશું? વ્યાકરણનો અહીંયા દરરોજ એક ટોપિક અને સાથે સાથે એના એમસીક્યુ અથવા તો જે કંઈ બુક્સમાં હશે તે વસ્તુ તમને અહીંયા હું પ્રોવાઈડ કરી દઈશ. એટલે આપણા ગુજરાતીના પણ 13 માર્ક્સ અહીંયા શું થઈ જશે? કમ્પ્લીટ થઈ જશે. કેટલા દિવસની અંદર? 15 દિવસની અંદર. આપણો 15 દિવસનો ટાર્ગેટ છે. 16મા દિવસ છે પછી આપણું રિવિઝન ચાલુ થઈ જવું જોઈએ. ઠીક છે. આ એક 2 પાર્ટ પૂરા થયા. હવે ત્રીજો પાર્ટ છે આપણી પાસે જે છે એ જીકે નો છે. કયો છે? જીકે. તો આ જીકે 25 માર્કનું છે. એમાંથી કવર કઈ રીતે કરવા? તો કે પહેલી વસ્તુ કે આપણને 6 થી 12 નું સામાજિક વિજ્ઞાન આવડવું જોઈએ. 6 થી 10 નું સામાજિક.
મોસ્ટ ઓફલી મોટા ભાગના ક્વેશ્ચન સામાજિક વિજ્ઞાનના જીકેના પૂછાય છે. તો કે એની અંદર કેવા કેવા પ્રશ્ન પૂછાય છે એ આપણે અહીંયા ચર્ચા કરી લઈએ. અને એ જીકે ટોટલ 25 માર્કનું છે, તો એમાંથી કેટલા માર્ક્સ ક્યાંથી તમને મળે અને કેવી રીતના એ 25 માંથી આપણે મેક્સિમમ માર્ક કવર કરીએ એ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. તો કે એના માટે હું અહીંયા તમને જે વસ્તુ સમજાવું છું ધ્યાન રાખજો. આ 25 માર્કનો વિભાગ છે આપણી પાસે જે જીકેનો, એની અંદર ખાસ કરી ગણિત અને રીઝનિંગના રીઝનિંગ જે છે ભાગ, બરોબર, એના ક્વેશ્ચન્સ 2 થી 3 જ પૂછાય છે. કેટલા? 2 અથવા 3. વિજ્ઞાનની વાત કરીએ, વિજ્ઞાનના ક્વેશ્ચન્સ કેટલા આવે તો કે એના 3 થી લઈ 4 જેવા ક્વેશ્ચન્સ તમારી પાસે હશે. જોજો અહીંયા હું મેક્સિમમની વાત નહીં કરું, મિનિમમની વાત નહીં કરું. એટલે અહીંયા તમે 4 ક્વેશ્ચન્સની એવરેજ મૂકજો કે ઓછામાં ઓછા 3 અને વધુમાં વધુ કેટલા? 4 માર્ક્સ. મેં સામાજિક વિજ્ઞાન રાખી દીધું છે એટલા માટે કે એમાં 3 પાર્ટ આવી જાય. કયો? તો કે ઇતિહાસ આવી જાય, ભૂગોળ આવી જાય અને બંધારણ આવી જાય. આ 3 પાર્ટ અહીંયા આપણે લેવાના છે. અને એ 3 પાર્ટ જેટલું ભણાવી શકાશે એટલું આપણે કોર્સ પૂરો કરશું, કારણ કે 6 થી 8 નો કોર્સ તો પૂરો થઈ જશે, પણ 10 સુધી કોર્સ પૂરો કરવો ઘણો અઘરો છે. એટલા માટે એને આપણે ઝડપથી એક વખત જોઈ લઈશું કે કેવા ક્વેશ્ચન્સ પૂછાય. કારણ કે અહીંયા આખું સામાજિક વિજ્ઞાન પૂરું કરવા જઈએ તો જે લોકોને સામાજિક વિજ્ઞાન ટેટ 2 ની અંદર એક્ઝામ દેવાની છે એના માટે જરૂરી છે, પણ પેપર 1 ની અંદર આપણે સામાજિક વિજ્ઞાનમાંથી ટોટલ અહીંથી આપણને માની લો કે ઇતિહાસના 3 ક્વેશ્ચન્સ, ભૂગોળના 2 ક્વેશ્ચન્સ અને બંધારણના 2, તો કે ટોટલ આવી રીતના આપણને 5 થી લઈ અને 7 ક્વેશ્ચન્સ પૂછાવા જેવા છે. કેટલા? 5 થી લઈ અને 7 ક્વેશ્ચન 6 થી 10 ની બુકમાંથી જ પૂછાય છે. એટલે તમારે એનું રિવિઝન ખાસ કરવું, કારણ કે એ આપણું જીકે છે. હા, અને બીજી અધર બુકો તમે વાંચતા હોય તો વાંચવાની તમને છૂટી છે. એટલે અહીંયા તમારા ટોટલ કેલ્ક્યુલેશન કરતા જો 25 માર્કની અંદર કેવી રીતના હું મિનિમમ માર્ક્સ કવર કરતો જઉં છું અને મેક્સિમમ તમને કહેતો જઉં છું. તો કે અહીંયા મિનિમમ માર્ક્સ આપણા બન્યા મેથ્સ, રીઝનિંગ 2, 3, 3 ને આ ટોટલ બની ગયા. અને ટોટલ અહીંયા કેટલા મેં મિનિમમ લીધા છે? 5. તો કે 5 ને 5 10 માર્કનું મિનિમમ આપણે કમ્પ્લીટ કરી લીધું 25 માર્ક. હજુ શું બાકી રહી જાય? તો કે હવે જે બાકી રહી જાય છે એ અમુક ઇમ્પોર્ટન્ટ ટોપિક તમારે લેવાના છે અને એ ઇમ્પોર્ટન્ટ ટોપિક આપણી પાસે 50 જેટલા છે. એટલે હું ડેઈલી એમાંથી 2 ટોપિક લઈને આવવાનો છું, જેથી કરીને 20 દિવસની અંદર આપણા 40 ટોપિક તો કવર થઈ જ જશે. જે અહીંયા 10 માર્ક સિવાયનું જે બાકી રહે છે એની વાત કરું છું કે એ ટોપિક આપણે અહીંયા અપડેટ કરશું, જેના કારણે આપણા એક પણ માર્ક્સ જાય નહીં. તો કે એ કયા ટોપિક આપણે એવા લઈશું કે જેનાથી આપણા માર્ક્સ જાય નહીં અને આપણે આપણા માર્ક્સ કવર કરી શકીએ. તો ખાસ ધ્યાન રાખજો કે એ ટોપિક હું તમને બાકી જ્યારે એ ટોપિક શરૂ કરીશ ત્યારે લખાવડાવીશ, કારણ કે અહીંયા બધી વસ્તુ લખવી અત્યારે આપણે જરૂરી નથી. પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો કે આ 25 પણ આપણે પૂરેપૂરા લાવવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા કરંટ અફેર આવવાનું છે જે 5 થી 7 માર્કનું. એ કરંટ અફેર એક તમારે જાતે રેડી કરવું પડશે, કારણ કે કરંટ અફેર પૂરું કરાય એટલો સમય આપણી પાસે નથી. કારણ કે 6 મહિનાનું કરંટ અફેર આપણે પૂરું કરી શકીએ એટલી ક્ષમતા આપણામાં લેક્ચરમાં નથી. વાંચીને તો તમે પૂરું કરી શકશો, બરોબર, કારણ કે એના માટે હું અહીંયા ભણાવવા બેસું તો એ આખું કરંટ અફેર પૂરું થઈ શકે એવું નથી. એટલે અહીંયા મેં તમને 10 માર્કનું આપી દીધું, 25 ના આપ્યા, એટલે ટોટલ આપણે અહીંયા 60 માર્કનું કવર કર્યું. હજુ પણ આપણે આમાં વધારે માર્ક્સ કવર કરવાની જરૂર છે અને એમાં ઇમ્પોર્ટન્ટ ટોપિક હું તમને થોડાક આપું છું કે એ ટોપિક તમારે ખાસ જોઈ લેવાના, જેના કારણે આપણો એક પણ માર્ક્સ જાય નહીં, બરોબર. તો એમાં એક તો રમતના ટોપિક જોવાના, એક એવોર્ડ જોઈ લેવાના, ભારત રત્ન કે આપણને પદ્મશ્રી કે અમુક એવોર્ડ હમણાં જે નજીવા સમયમાં મળ્યા હોય તે. પછી ઈસરો વિશે જોઈ લેવાનું અને DRDO વિશે જોઈ લેવાનું. એ સિવાય આપણા યુદ્ધ, મિસાઇલ કે શસ્ત્રો વિશે જોઈ લો, બરોબર. જે કંઈ હમણાં આપણે યુદ્ધ, મિસાઇલ, શસ્ત્રો એ જોઈ લો. અને આ જોતા હોય ત્યારે સાથે સાથે આપણા આર્મી, નેવી અને એરફોર્સ, બરોબર, અને CDS, આટલી વસ્તુ ખાસ જોવી કે કંઈ નવી અપડેટ આવી હોય તો એ જોઈ લેવાનું. આ ઈસરો અને DRDO જોવો ત્યારે ખાસ એ વસ્તુ ધ્યાન રાખવાની કે આપણું નવું વૈજ્ઞાનિક સંશોધન શું થયેલું છે, કારણ કે આ એ બધા કરંટના ટોપિક છે જે આપણને ઝડપથી પૂછાય. બીજી વસ્તુ કે હવે એક એવો દિવસ પૂછાશે, શું આવશે? એટલે વર્ષના IMP દિવસો એક કરી નાખવાના.
જે ખાસ પૂછાતા હોય, શું વર્ષના આઈએમપી દિવસો જે ખાસ પૂછાતા હોય એવા લઈ લેવાના. અને બાકીના જે ટોપિક છે મારી પાસે એ ટોપિક હું ડાયરેક્ટ ચલાવતો જઈશ. નદીઓનો ટોપિક છે, અભયારણ્યનો ટોપિક છે, આપણા પ્રાણી સંગ્રહાલયો કયા છે, બરોબર, અભયારણ્યો કયા છે, રાષ્ટ્રીય ઉદ્યાનો કયા છે, જંગલો કયા છે, આપણા જંગલોમાં કઈ જગ્યાએ કયા પ્રાણીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હમણાં જો આપણે નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા સિંહ ઉપર રિસર્ચ ચાલુ કરવામાં આવ્યું. તો આવા ક્વેશ્ચન્સો આપણે જે છે કરંટ રિલેટેડ અને થોડાક નજીવા જે ઝડપથી પૂછાઈ શકે, મંદિરો, મેળાઓ, કે આ મેળો શેના માટે જાણે, તો એ વસ્તુઓ પણ અહીંયા આપણે જોવાની છે. તો કે આ રીતે જો અમે 10, 11, 12, 13, 14 અને 15 માર્ક્સનું ક્વેશ્ચન્સ અહીંયા આપણે 25 માંથી કવર કરી લીધું. હવે 10 માર્કનું જે વધે છે એ આપણે અમુક આઈએમપી ટોપિક દ્વારા શું કરવાના છે, કવર કરવાના છે. એટલે એ વસ્તુ ધ્યાન રાખજો. એટલે હું આ ભાગની અંદરથી જે પહેલો 75 માર્કનો ટેટ 2 ના વિદ્યાર્થીઓ માટે છે એ વિદ્યાર્થીઓને ખાસ કહું છું કે આની અંદરથી આપણે ટોટલ 65 થી લઈ અને 70 માર્ક્સનું કવર કરવાના છે. કેટલું? 65 થી લઈ અને 70 માર્ક્સનું હું અહીંયા તમને ભણાવીને કવર કરાવવાનો છું. અને સાથે સાથે મારાથી જેટલા બનશે એટલા એમસીક્યુ આપીશ. હવે એમસીક્યુ ની વાત કરું છું તો એમસીક્યુ મેં અહીંયા તમને કીધા કે હું મનોવિજ્ઞાનના દરરોજ 250 એમસીક્યુ તમને આપવાનો છું. સાથે સાથે ગુજરાતીના લખી લો 100 એમસીક્યુ તમને મળવાના છે. ઇંગ્લિશના 50 થી લઈ અને 100 જેટલા શક્ય હશે એટલા આપણે આપવાનો પ્રયત્ન કરશું. પણ મિનિમમ 50 એમસીક્યુ તો આપણે લાવશું, જેથી કરીને દરેક ટોપિકના આપણને 50 એમસીક્યુ કે 25 એમસીક્યુ જેટલા મળે. એક ટોપિકના જો 25 મળશે તો 25, 50 મળશે તો 50, જેટલા મળશે એટલા એમસીક્યુ લાવવાનો પ્રયત્ન કરશું, જેના કારણે આપણું ઇંગ્લિશમાં પણ 1 માર્ક્સ જવો જોઈએ નહીં. હવે વધી આપણે ગણિત રીઝનિંગની. આ ગણિત રીઝનિંગનું દરરોજ 2 ચેપ્ટર હું ચલાવવાનો પ્રયત્ન કરીશ, જેટલો શક્ય હશે એટલું. બધા દાખલા આપણે ઝાઝા સોલ્વ નહીં કરીએ, થિયરી આપણે ખાસ કરી લઈશું. શું લઈશું? થિયરી ગણિત રીઝનિંગની. એટલે એના ટોટલ 30 અને રીઝનિંગના થઈને કંઈક 10 કે 12 ચેપ્ટર છે, એટલે ટોટલ 40 જેવા છે. પણ એમાંથી ઇમ્પોર્ટન્ટ જે પૂછાય એવા છે એ લઈશું, કારણ કે 2 થી 3 માર્ક્સ માટે આખું ગણિત રીઝનિંગ કરવું જરૂરી પડતું નથી. પણ એ આપણે કરશું છતાં પણ શું કામ? કારણ કે સામે આપણે તલાટીની એક્ઝામ પણ આવે છે, તો તલાટી એક્ઝામ માટે ગણિત રીઝનિંગ થઈ જાય. આ વિજ્ઞાન જે છે એ આમ તો 6 થી 8નું વિજ્ઞાન તો તમે કરવાના જ છો, પણ છતાં પણ આપણે અમુક ઇમ્પોર્ટન્ટ વિજ્ઞાનના ક્વેશ્ચન્સો છે એ અહીંથી આપણે લઈ લઈશું, જેના કારણે આપણો અહીંયા પણ માર્ક્સ કપાય નહીં. સામાજિક વિજ્ઞાન જો શક્ય હશે તો હું લખાવી નાખું, ભણાવીશ. નહીં શક્ય હોય તો આખું હું તમને સમજાવી દઈશ. એટલે એ સમજવામાં પણ લેક્ચર જોવાનો ખટકો રાખજો, કારણ કે એ સ્પીડમાં સમજાવી. એટલે સ્પીડમાં જો આખું લખાવા જઈશ તો અત્યારે એટલો બધો ટાઈમ છે નહીં, કારણ કે આખું લખાવા જાઉં તો 6 થી 8નું કદાચ પૂરું થઈ શકે, પણ 9, 10 અને 11, 12ના અમુક જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એ આપણે અહીંયા લઈ શકાય એવું નથી. એટલે ટ્રાય કરશું કે 11, 12નું પણ આપણે લઈશું, પણ એ શું કરશું? ઝડપથી સમજવાનો પ્રયત્ન કરશું. ઠીક છે? ઓકે. તો કે આ 75 ની અંદરથી આપણે 65 થી 70 માર્ક્સ કવર કરવાના છે પરફેક્ટલી. 65 થી નીચે પણ 1 માર્ક્સ ન જવો જોઈએ, અને 70 ઉપર આવશે તો આપણે ચાલશે. ઠીક છે? હવે પાર્ટ 2 ની વાત કરીએ. ટેટ 2 માં પાર્ટ 2 એટલે આપણે ગણિત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વાળા વિદ્યાર્થીઓ માટે જ ખાસ કહું છું, બરોબર. ભાષાના વિષયના વિદ્યાર્થીઓ માટે હિન્દી, સંસ્કૃત આ તમારે જાતે તૈયાર કરવાનું છે. અહીંયા જેટલું ગુજરાતી, ઇંગ્લિશ આવતું હશે એટલું અમે તૈયાર કરાવશું, બરોબર. બાકીનું તમારે તમારી ભાષાના વિષય જાતે કરવાના છે, કારણ કે મને ભાષાના બધા વિષય આવડતા નથી. મને જેટલું આવડશે એટલું હું તમને શીખવવાનો પ્રયત્ન કરીશ અને એટલા એમસીક્યુ લાવીને આપવાનો પ્રયત્ન કરીશ. હવે નેક્સ્ટ છે આપણો ટેટ 2 નો બીજો ભાગ. આપણે જે 75 માર્કનો કહીએ એની અંદર આપણે ગણિત, બરોબર, અને વિજ્ઞાન. તો કે આમાં હું પ્રયત્ન કરીશ ગણિત અને વિજ્ઞાનની અંદર કે આપણે 20 દિવસમાં કોર્સ પૂરો થાય એટલા માટે હું આના દરરોજ 2 કલાકના લેક્ચર લઈને આવીશ. કેટલા? 2 કલાક લેક્ચર સિરીઝ. આને કેટલી લઈશું? 2 કલાક લેક્ચર. ટ્રાય કરીશ જેટલું બનશે એટલું લખાવવાનો પ્રયત્ન કરીશ, બરોબર. અને સાથે સાથે આ 2 કલાકની અંદર એ સિવાય જો એમસીક્યુ મળશે મને એટલા એમસીક્યુ હું તમને શું કરીશ? પ્રોવાઈડ કરીશ. એટલે અહીંયા ટોટલ તમારી પાસે 250, અહીંયા 100 એટલે 350 અને આ 50 જેવા, એટલે ટોટલ ક્વેશ્ચન્સ કેટલા બન્યા તમારી પાસે? 400 ક્વેશ્ચન્સ બન્યા. આ ગણિત રીઝનિંગના ક્વેશ્ચન્સ જે છે એ આપણે સાથે સાથે સોલ્વ કરતા જઈશું. ગણિતના તો એ તો ડાયરેક્ટ સોલ્વ થઈ જશે. વિજ્ઞાનના અમુક ક્વેશ્ચન્સ હશે તો લાવીશ, અને જીકેના જેટલા ક્વેશ્ચન્સ બનશે અને જીકેના દરરોજ સમજી લો હું ટ્રાય કરીશ કે 100 ક્વેશ્ચન્સ તમને આપું. કેટલા? જીકેના દરરોજ કેટલા એમસીક્યુ મળશે તમને? 100 જેટલા આપવાનો પ્રયત્ન કરીશ. 100 થી વધારે થશે તો વધી અને હું 250 સુધી તમને લઈ જવાનો પ્રયત્ન કરીશ કે કેટલો ટાઈમ મળે છે, કારણ કે આખો દિવસ મારે શું કરવાનું છે? આ લેક્ચર સિરીઝ બનાવવાની છે અને ભણાવવાની છે. એટલે ટ્રાય કરશું મેક્સિમમ. પણ અહીંયા તમને
400 અને 100 એટલે 500 ક્વેશ્ચન્સ તો પરફેક્ટલી દરરોજ મળવાના છે. ગણજો કે 500 ક્વેશ્ચન્સ એક દિવસના, બરોબર. અને આ જે બે વિષય છે એના જેટલા ક્વેશ્ચન્સ મારી પાસે મળશે ચેપ્ટર વાઇઝ, એ પણ ક્વેશ્ચન્સ હું અહીંયા રજૂ કરવાનો છું. એની અંદર હું કયા ક્વેશ્ચન્સ લાવવાનો છું એ તમને કહી દઉં. નવનીતમાંથી લઈશ, અસાઇનમેન્ટમાંથી લઈશ, કે ઓનલાઈન મળતા હશે તો એ લઈશ, યુપીએસસી ની બુકમાંથી લઈશ, જીપીએસસી ની બુકમાંથી લઈશ. તો આ 6 થી 8 ના ક્વેશ્ચન્સ જ્યાંથી મને મળશે એ બધા ક્વેશ્ચન્સ હું અહીંયા રજૂ કરવાનો છું, જેથી કરીને આપણો એક પણ માર્ક્સ અહીંથી જવો જોઈએ નહીં. એટલે કે આ 75 માર્કનો જે વિભાગ છે એમાંથી હું ગણિત અને વિજ્ઞાનની અંદર તમને ખાતરી આપું છું કે હું જેટલું ભણાવીશ એમાંથી જ તમારે તૈયાર કરવું, જેથી કરીને તમારા માર્ક્સ કપાય નહીં. એટલે આની અંદર હું તમને 65 થી લઈ અને 75 માર્ક્સની વચ્ચે આવી શકે માર્ક્સ એવો પ્રયત્ન કરીશ. અને જો તમે મારા લેક્ચરમાં કન્ટિન્યુ જોડાઈ રહેશો તો આમાંથી તમારે એક પણ માર્ક્સ ઓછું થવા દઈશ નહીં. નેક્સ્ટ આપણે વાત કરીએ હવે સામાજિક વિજ્ઞાન વાળા વિદ્યાર્થીઓ માટે, બરોબર. હવે જો સામાજિક વિજ્ઞાન વાળા વિદ્યાર્થીઓને ખાસ કહી દો, અને તમારે આપણે અહીંયા જીકે નો પાર્ટ પણ જે લેવાનો છે એના માટે, કે આ આખું સામાજિક વિજ્ઞાન આપણે 6 થી 8 નું તો ભણવાના છે, બરોબર. ડેઈલી હું આને 2 કલાકનો ટાઈમ આપીશ, જેટલું બનશે એટલું 2 કલાકનો લેક્ચર બનાવીશ. અને સામાજિક વિજ્ઞાનના જેટલા પણ ક્વેશ્ચન્સ આપણને મળશે, નવનીત બુક કે બરોબર, પછી ગાઈડ, કે પછી યુપીએસસી ની બુક કે જીપીએસસી ની બુક, જ્યાંથી જેટલા સામાજિક વિજ્ઞાનના ક્વેશ્ચન્સ મળશે એટલા ક્વેશ્ચન્સ હું તમને અહીંયા રજૂ કરીશ. એટલે આમ જોવા જઈશું તો ટાઈમ તો અહીંયા 6 કલાકનો તો ખાલી આમ જ જાય છે. અને એ સિવાય અહીંથી આટલો જેટલો પણ ટાઈમ નીકળશે એટલો કરીશ. હું ટ્રાય કરીશ કે મેક્સિમમ તમને હું ઓછામાં ઓછું 18 કલાકના લેક્ચર બનાવી આપું, જેથી કરીને ટેટની અંદર કોઈ પણ માર્ક્સ આપણો જાય નહીં અને આપણે બધા જ માર્ક્સ શું કરવાના છે, કવર કરવાના છે. એટલે મારી સાથે જોડાઈ રહેજો મિત્રો, આજથી જ જોડાઈ જજો કન્ટિન્યુ. કેટલા દિવસ સુધી, તો કે 23 તારીખ સવારે આપણે જ્યારે પેપરનો ટાઈમ આવે ત્યાં સુધી તમારે મારી સાથે જોડાઈ રહેવાનું છે, ઠીક છે. જેટલા પણ લેક્ચર હું અહીંયા બનાવીશ એના શોર્ટ લેક્ચર પણ તમને રિવિઝનમાં બનાવીને હું આપવાનો છું. અને સાથે સાથે જો તમારે કોઈ આની બુક, પીડીએફ કે કઈ વસ્તુ તમારી પાસે નથી, શું વાંચવું શું લેવું એવી કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અહીંયા લખાવું ધ્યાન રાખજો. હું તમને કહું કે આ તમારે આ બુકમાંથી વાંચવાનું છે. જો તમારી પાસે બુક ન હોય તો તમે મને વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વોટ્સઅપની અંદર આવી અને તમે બુક અને પીડીએફ મેળવી શકો છો, પણ એ મફત આપણને મળવાની નથી. એના માટે તમારે પેડ લેવા પડશે, પેડ લેક્ચર લેવા પડશે, બરોબર. એના માટે હું ચાર્જ રાખીશ, ચાર્જ પણ બહુ ઓછો હશે. અને એ ચાર્જ અહીંયા જો બધા જ લેક્ચર તમને યુટ્યુબમાં મળે પણ ખરા અને ન પણ મળે, પણ જે લોકો પેડ લેક્ચર લેશે એ લોકોને હું 140 માર્કનું આખું કમ્પ્લીટ 20 દિવસમાં તૈયાર કરીશ. આમ તો 15 દિવસમાં જ પૂરું કરશું, બાકીના દિવસો આપણે 6-7 દિવસ શું કરશું, રિવિઝન માટે રાખશું, જેથી કરીને આપણે આખું કોર્સ કમ્પ્લીટ થઈ જાય. તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, અને સબસ્ક્રાઇબ કરીને બધાને શેર કરી દેજો. ખાસ કરીને તમારા બધા જ મિત્રોને કહેજો કે 140 માર્ક જો તમારે જોઈતા હોય કે 120 ઉપર જવું હોય તો આ લેક્ચર સાથે જોડાઈ જાઓ. તમારા 120 માર્ક સુધી તમને લઈ જવાની જવાબદારી મારી છે. કોઈ પણ પ્રકારે 110 નીચે તો તમારા થવાના જ નથી. 120, 130, 135, અને જે લોકો વધારે માર્ક્સ મેળવે એવો હું પ્રયત્ન કરીશ. થેન્ક યુ સો મિત્રો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કરવાનું ભૂલશો નહીં, અને તમારા મિત્રોને ફરજિયાતપણે આપી દો. થેન્ક યુ.